गुड आफ्टरनून फ्रेंड्स। तो जे रीते आपणे अलग अलग सब्जेक्टनी चर्चा करी हती एमानो एक सब्जेक्ट एटले के WECC एटले के वायरिंग एस्टिमेशन कोस्टिंग अने कॉन्ट्राक्टिंग। तो आ सब्जेक्टमां आपणे चेप्टर नंबर एक स्टार्ट कर्युं हतुं। तो चेप्टर नंबर एकनुं नाम हतुं इलेक्ट्रिकल वायरिंग। टोटल तमारे वायरिंगमां 5 चेप्टर छे। ए 5 चेप्टरमांथी इलेक्ट्रिकल वायरिंगने आपणे प्रथम बे लेक्चर जोया हता। तो आगळ वधीशुं एमां चेप्टर नंबर एक इलेक्ट्रिकल वायरिंग। सौ प्रथम आपणे आ चेप्टरमां वायरिंग विशे परिचय मेळ्यो, त्यार पछी वायर अने वायरना अलग अलग प्रकारो विशे माहिती मेळवी, त्यार पछीना लेक्चरमां वायरिंगना अलग अलग प्रकारो। હવે વાયરિંગના પ્રકારો એટલે કે કઈ રીતના પ્રકાર, તો કે ઘરનું વાયરિંગ, પબ્લિક બિલ્ડિંગનું વાયરિંગ અને ઔદ્યોગિક વાયરિંગ, એની આપણે સામાન્ય માહિતી મેળવી હતી। અને ત્યાર પછીનો જીટીયુની દ્રષ્ટિએ ખૂબ જ એક અગત્યનો પ્રશ્ન એટલે કે વાયરિંગ પદ્ધતિના પ્રકારો। તો આપણે જે રીતે વાત કરી હતી વાયરિંગ પદ્ધતિના કુલ ચાર પ્રકાર હોય છે। સૌ પ્રથમ આપણે એના નામ જોઈશું। તો પ્રથમ હતું ક્લીટ વાયરિંગ, ત્યાર પછી બેટન વાયરિંગ, ત્યાર પછી કેસિંગ કેપિંગ વાયરિંગ અને અંતે હતું કોન્ડ્યુટ વાયરિંગ। હવે આ ચાર પદ્ધતિમાં જીટીયુમાં કંઈક આ રીતે પ્રશ્ન પૂછાય છે કે સૌ પ્રથમ તો વાયરિંગ પદ્ધતિના પ્રકારો જણાવો અને તે પ્રકારો જણાવી તેમાંથી કોઈ પણ એક પ્રકાર વિશે સમજાવો। એટલે આપણે સૌ પ્રથમ આ પદ્ધતિના ચારેય નામ યાદ રાખીશું અને નામ યાદ રાખ્યા પછી એ ચારેય પદ્ધતિમાંથી તમને જે અનુકૂળ લાગે એ પદ્ધતિ વિશે સારી રીતે તૈયારી કરવાની રહેશે, બરાબર। તો આગળના લેક્ચરમાં આપણે ક્લીટ વાયરિંગ વિશે વાત કરી હતી, તો 2-5 મિનિટ રિવાઇઝ કરી લઈશું કે ક્લીટ વાયરિંગમાં શું હોય છે। હવે ક્લીટ વાયરિંગમાં આપણે જે રીતે વાત કરી હતી કે એક પ્રકારની સિરામિક માટી એટલે કે ચાઇના માટી કહી શકાય, અને તો એ માટીની એક પ્રકારની પટ્ટી હોય છે, બરાબર। તો એ પટ્ટી મૂકેલી હોય છે, એ પટ્ટીમાં અમુક જગ્યા હોય છે, બરાબર। તો એ જગ્યામાંથી વાયર પસાર કરવામાં આવે છે અને ત્યાર પછી એમાં વાયર પસાર થઈ જાય ત્યાર પછી ઉપર બીજી એક સિરામિકની પટ્ટી મૂકવામાં આવે છે। પરંતુ ક્લીટ વાયરિંગમાં શું હોય છે, તો ક્લીટ વાયરિંગની પદ્ધતિ આમ તો ઇન્સ્ટોલેશન કરવું ખૂબ જ સરળ છે, બરાબર। કારણ કે ખાલી તમારે એક પટ્ટી મૂકવાની છે, પટ્ટીમાંથી વાયર પસાર થાય અને વાયર પસાર થાય એટલે ઉપર બીજી એક પાછી પટ્ટી મૂકી દેવાની છે, બરાબર। એટલે એનું ઇન્સ્ટોલેશન ખૂબ સરળ છે। ત્યાર પછી એમાં કંઈ તમારે ફોલ્ટ થાય ક્લીટ વાયરિંગમાં તો વાયર તમારા બહારથી જ પસાર થતા હોય છે, બરાબર। અને વાયર બહારથી પસાર થતા હોય એટલે તમારે ફોલ્ટ શોધવો એ ખૂબ જ સરળ છે, બરાબર। એટલે આમ ક્લીટ વાયરિંગમાં તમારે ફોલ્ટ શોધવો એ ખૂબ જ સરળ કહી શકાય, પરંતુ એક એનો ગેરફાયદો છે ક્લીટ વાયરિંગનો કે ક્લીટ વાયરિંગમાં ફોલ્ટ થવાની સંભાવના ખૂબ જ વધુ છે, બરાબર। કેમ વધુ છે, તો કે વાયર એમાંથી બહાર પસાર થાય છે, બરાબર। એટલે વાયર જો તમારા બહારથી પસાર થતા હોય તો એ વાયરને હંમેશા ભેજ અથવા તો કાટ અને જે પ્રમાણે તમારે અલગ અલગ સિઝન બદલાય, ઠંડી ગરમી અને ચોમાસું, બરાબર, તો અલગ અલગ પ્રકારના પરિબળો એ વાયર ઉપર ડાયરેક્ટ અસર કરતા હોય છે। કારણ કે એ વાયર તમારા બહાર હોય એટલે દરેક પરિબળ વાયર ઉપર ડાયરેક્ટ અસર કરે છે અને ડાયરેક્ટ અસર થવાને કારણે આપણો જે વાયર હોય એ વાયર ઉપર ફોલ્ટ થવાની સંભાવના ખૂબ જ વધુ હોય છે। ત્યાર પછી ક્લીટ વાયરિંગનો બીજો એક ગેરફાયદો છે કે ક્લીટ વાયરિંગનું જે તમારો બાહ્ય દેખાવ હોય છે, બરાબર, એ બાહ્ય દેખાવ આમ કહી શકાય કે સારો હોતો નથી, બરાબર। કેમ એવું કહી શકાય કે સારો હોતો નથી, કારણ કે વાયર તમારા હંમેશા બહારથી પસાર થાય છે, બરાબર। પૂરેપૂરી એક લાકડાની પટ્ટી મૂકેલી હોય છે અને એ પટ્ટીમાંથી વાયર જે પસાર થાય છે એ વાયર બહારથી પસાર થાય છે, બરાબર। એટલે એ વાયરને તમે બાહ્ય દેખાવ રીતે જોશો તો એનું વાયરિંગ કંઈક જોઈએ એટલું સારું લાગતું નથી। હવે ક્લીટ વાયરિંગ પછી આજના લેક્ચરમાં આપણે બેટન વાયરિંગ વિશે ચર્ચા કરીશું। તો આ રીતે સૌ પ્રથમ જોયું કે વાયરિંગ પદ્ધતિના પ્રકારો, એમાં ક્લીટ વાયરિંગ આપણે જોઈ ગયા, ત્યાર પછીની પદ્ધતિ છે બેટન વાયરિંગ। હવે બેટન વાયરિંગમાં સબ ટાઈપ પડે છે એટલે એના પણ બીજા એક ત્રણ પ્રકારો છે। તો આપણે જોઈશું કે બેટન વાયરિંગના કયા ત્રણ પ્રકાર છે, તો પ્રથમ છે PVC વાયરિંગ, ત્યાર પછી TRS અથવા તો CTS વાયરિંગ અને અંતે છે તમારું લેડ સીધ વાયરિંગ। તો બેટન વાયરિંગ, બેટન વાયરિંગના અંદર બીજા ત્રણ, તો આપણે બેટન વાયરિંગ વિશે ચર્ચા કરીશું, બરાબર, બેટન વાયરિંગ પદ્ધતિ।
હવે નામ પરથી આમાં કદાચ ખ્યાલ આવે હશે કે બેટન વાયરિંગ તમે કોને કહેશો, તો બેટન આપણે ઘરે સામાન્ય રીતે વાત કરતા હોઈએ છીએ કે જે લાકડાની પટ્ટી હોય છે એ પટ્ટીને આપણે સાદી ભાષામાં શું કહીએ છીએ, તો બેટન, બરાબર. તો બેટન વાયરિંગમાં પણ કંઈક આ રીતે જ હોય છે કે બેટન વાયરિંગમાં સૌ પ્રથમ તો લાકડાની એક પટ્ટી હોય છે, બરાબર, જે રીતે તમને સ્ક્રીન ઉપર દેખાય છે કે આમાં લાકડાની પટ્ટી સ્ક્રૂ વડે દિવાલ ઉપર ફિટ કરવામાં આવે છે. આ જે પટ્ટી તમે ફિટ કરો છો એ પટ્ટીને બેટન કહેવાય છે, બરાબર. એટલે બેટન વાયરિંગમાં સૌ પ્રથમ તો લાકડાની એક પટ્ટી લેવામાં આવે છે અને એ પટ્ટીને સ્ક્રૂ વડે દિવાલ ઉપર ફિટ કરવામાં આવે છે, બરાબર. એટલે હવે લાકડાની પટ્ટી આપણી ફિટ થઈ ગઈ. હવે લાકડાની પટ્ટી ફિટ થયા પછી એના ઉપર એક પ્રકારની ક્લેમ્પ લગાવવામાં આવે છે, બરાબર. ક્લેમ્પ આપણે જોયા હશે, આપણા ઘરે આપણે વાયરિંગ કરીએ છીએ તો એ વાયરિંગમાં અમુક અમુક જે ક્લેમ્પ આવે છે, બરાબર, તો એ પ્રકારના લાકડાની પટ્ટી ઉપર ક્લેમ્પ લગાવવામાં આવે છે. એટલે ક્લેમ્પ શેની વડે ફિટ કરવામાં આવે છે, તો ખીલી વડે, બરાબર. જે નાની ખીલી હોય એ ખીલી વડે ક્લેમ્પ ફિટ કરવામાં આવે છે અને એ જે તમે ક્લેમ્પ ફિટ કર્યા છે એ ક્લેમ્પમાંથી વાયર પસાર કરવામાં આવે છે. તો બેટન વાયરિંગમાં એક સિમ્પલ વેમાં આપણે પહેલાં સમજી લઈશું. તો લાકડાની એક પટ્ટી લેવામાં આવે છે, બરાબર. એ જે લાકડાની પટ્ટી લેવામાં આવે છે એ લાકડાની પટ્ટીને સ્ક્રૂ વડે દિવાલ ઉપર ફિટ કરવામાં આવે છે. લાકડાની પટ્ટી ફિટ થઈ જાય એને આપણે શું કહીશું, તો બેટન. હવે બેટન તમારી ફિટ થઈ ગઈ ત્યાર પછી એ બેટન ઉપર પતરાની ક્લિપો લગાવવામાં આવશે. એ ક્લિપો શેના વડે, તો એ પણ નાના સ્ક્રૂ વડે અથવા તો નાની ખીલી વડે લગાવવામાં આવશે. અને જે તમે ક્લિપો ફિટ કરી છે એ ક્લિપોમાંથી વાયર પસાર કરવામાં આવશે. એટલે સિમ્પલ બેટન વાયરિંગ કંઈક આ રીતે હોય છે. હવે એ બેટન વાયરિંગમાં ટોટલ 3 પ્રકાર છે. એમાંનો પ્રથમ પ્રકાર એટલે કે પીવીસી વાયરિંગ, બીજો પ્રકાર એટલે કે TRS વાયરિંગ અને ત્રીજો પ્રકાર એટલે કે લેડ શીથ વાયરિંગ. હવે ત્રણેય વિશે માહિતી મેળવીશું. તો સૌ પ્રથમ આપણે જોઈશું બેટન વાયરિંગનો પ્રથમ પ્રકાર એટલે કે પીવીસી વાયરિંગ. હવે પીવીસીનું પહેલાં તો આપણે ફૂલ ફોર્મ એટલે કે આખું નામ જાણવું પડશે. તો પીવીસીનું ફૂલ ફોર્મ છે પોલિવિનાઇલ ક્લોરાઇડ વાયર. શું નામ છે પીવીસીનું? પોલિવિનાઇલ ક્લોરાઇડ વાયર. હવે સૌ પ્રથમ તો તમારે એ ખ્યાલ રાખવાનો છે કે જે પણ 3 પ્રકાર છે, પીવીસી વાયરિંગ, TRS વાયરિંગ અથવા તો લેડ શીથ વાયરિંગ, આ ત્રણેય પ્રકારમાં માત્ર ફરક શેનો હોય છે? તો માત્ર જે વાયર વપરાય છે, બરાબર, એ વાયરનો જ ફરક હોય છે. બાકી પદ્ધતિ તમારી સેમ રહેશે. કઈ પદ્ધતિ? તો કે લાકડાની એક પટ્ટી જેને આપણે બેટન કહીશું, એ પદ્ધતિ ઉપર એક ક્લેમ્પ અને ક્લેમ્પમાંથી વાયર પસાર થાય. તો માત્ર ફરક શેનો છે? તો ખાલી જે વાયર પસાર કરીએ છીએ એનો માત્ર ફરક રહેશે, બરાબર. તો પ્રથમ પ્રકાર એટલે કે પીવીસી વાયરિંગ. તો જોઈએ પીવીસી વાયરિંગમાં, પીવીસી વાયરિંગમાં શું હશે? તો આગળ આપણે વાયરિંગના પ્રકારોની ચર્ચા કરી હતી, બરાબર. તો એ વખતે એ વાયરિંગના પ્રકારમાં એક પ્રકારનો વાયર હતો પીવીસી વાયર, બરાબર. તો એ જે પીવીસી વાયર છે એ પીવીસી વાયર જ્યારે વાપરવામાં આવે તો એ વાયરિંગ તમારું પીવીસી વાયરિંગ કહેવાય, બરાબર. લાકડાની પટ્ટી એટલે કે બેટન, ત્યાર પછી એમાં પાતળી એક પટ્ટી લગાવવાની જેને આપણે ક્લેમ્પ કહીશું, એ ક્લેમ્પમાંથી પીવીસી વાયર પસાર કરો તમે તો એ જે વાયરિંગ બને છે એ વાયરિંગ તમારું પીવીસી વાયરિંગ કહેવાશે. હવે ત્યાર પછીની બીજી મેથડ એટલે કે TRS અથવા તો CTS વાયરિંગ. હવે એને આપણે પહેલાં તો પૂરા નામ જોઈએ કે TRS વાયરિંગ, એનું ફૂલ ફોર્મ શું થાય? તો કે ટફ રબર શીથ વાયરિંગ. અને CTSનું પૂરું નામ શું થાય? તો કે કેબ ટાયર શીથ વાયરિંગ. હવે આ વાયરિંગમાં શું હોય છે? તો સિમ્પલી આપણે વાત કરી કે આ ત્રણેય પદ્ધતિમાં માત્ર ફરક એટલો છે કે ખાલી વાયરના પ્રકારનો ફરક છે, બાકી પદ્ધતિ તમારી સેમ છે. તો TRS વાયરિંગમાં શું હોય? તો TRS વાયરિંગમાં આપણો જે પણ વાયર હોય એ વાયર ઉપર જે બાહ્ય આવરણ હોય એ આવરણ શેનું હોય છે? તો કે એ આવરણ એક ખાસ પ્રકારના રબરનું હોય છે. અને એ રબરનું આવરણ હોવાથી આ પ્રકારના વાયરમાં ભેજની અસર થતી નથી. એટલે એમ કહી શકાય કે ચોમાસા માટે આ વાયરિંગ ખૂબ જ સારું અથવા તો યોગ્ય કહી શકાય. તો પીવીસી વાયરિંગમાં જે બાહ્ય આવરણ હોય એ પીવીસી પ્રકારનું વાયરિંગ હોય છે. TRS વાયરિંગમાં જે આપણો વાયર હોય તાંબાનો, એ તાંબાના વાયરની જે પાડની સાઈડ જે પડ હોય છે એ પડ શેનું હોય છે? તો ખાસ પ્રકારના એક રબરનું.
અને રબરનું પડ હોવાથી ફાયદો શું થાય તો ભેજની અસર થતી નથી. ત્યાર પછીનો ત્રીજો પ્રકાર એટલે કે લેડ સીધ વાયરિંગ. લેડ સીધ વાયરિંગ, હવે જો તમને ખ્યાલ હોય તો લેડ એને ગુજરાતીમાં શું કહી શકાય તો કે સીસુ, એક પ્રકારનું મટીરિયલ છે બરાબર. સીસુ લેડનો મતલબ શું થાય તો સીસુ એક પ્રકારનું મટીરિયલ છે બરાબર. આ મટીરિયલ આ વાયરમાં વાપરવામાં આવે છે એટલે કે લેડ સીધ વાયરમાં જે આપણો તાંબાનો વાયર હોય છે એ તાંબાના વાયરની ફરતે રબરનું આવરણ તો હોય જ છે, પરંતુ રબરના આવરણ સિવાય બીજું એક પડ હોય છે. શેનું પડ હોય છે તો કે સીસાનું પડ હોય છે બરાબર. એટલે આ પ્રકારના વાયરિંગમાં ભેજ અથવા ધુમાડો અથવા તો કોઈ પણ બાહ્ય મિકેનિકલ પેરામીટર એની કોઈ અસર થતી નથી, એટલે કે યાંત્રિક રક્ષણ મળે છે એમ કહી શકાય. તો આ રીતે બેટન વાયરિંગ, બેટન વાયરિંગના ત્રણ પ્રકાર, પ્રથમ પીવીસી, ત્યાર પછી ટીઆરએસ અને ત્યાર પછી લેડ છે. ત્રણેય વાયરિંગની પદ્ધતિ સેમ જ છે, ખાલી ફરક શેનો છે તો અંદરથી પસાર થતા વાયરનો. પીવીસીમાં શું હોય તો પીવીસીનું પડ ચઢાયેલું હોય છે. ટીઆરએસમાં શું હોય તો ખાસ પ્રકારનું રબર, અને રબરથી ફાયદો શું થાય તો ભેજ સામે રક્ષણ. ત્યાર પછી લેડ શીટ, લેડ શીટમાં શું હોય છે તો કે ખાસ પ્રકારનું રબર તો હોય જ છે, પરંતુ એ રબર સિવાય એક વધારાનું પડ એટલે કે સીસાનું પડ હોય છે, અને આ બંને પડ હોવાથી આ પ્રકારનો વાયર ભેજ, ધુમાડો અથવા તો કોઈ પણ મિકેનિકલ ડેમેજ એટલે કે યાંત્રિક રક્ષણ પ્રોવાઈડ કરે છે. તો ખાસ આપણે આ ત્રણ પદ્ધતિ જોવાની હતી. હવે ત્યાર પછી બીજી એક વસ્તુ કે આઈએસ પ્રમાણે પેટર્ન વાયરિંગની ભલામણ. હવે આ જે ટોપિક હોય છે, જ્યારે હંમેશા દરેક વાયરિંગ પદ્ધતિનો પ્રકાર પૂરો થાય પછી એ પ્રકારની નીચે કંઈક આ પ્રકારનું લખેલું હોય છે કે આઈએસ પદ્ધતિ પ્રમાણે. આઈએસ એટલે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ, બરાબર. આપણા જે ટોટલી કન્ટ્રીમાં એક સ્ટાન્ડર્ડ નક્કી કરેલો હોય કે જ્યારે પણ તમે વાયરિંગ કરો તો કેટલા અંતરે કરવું, કઈ રીતે કરવું, એના માટે એક પ્રકારનો સ્ટાન્ડર્ડ હોય. એ સ્ટાન્ડર્ડને કહેવાય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. તો એ સ્ટાન્ડર્ડ પ્રમાણે બેટન વાયરિંગની ભલામણો. તો આ જે બધી ભલામણો હોય એ ભલામણો આપણે ખાલી એકવાર વાંચી લેવાની, બરાબર. એમાં જે માપ હોય પૂરેપૂરા એ માપ આપણે યાદ રાખવાની જરૂર નથી. જે પણ કંઈ તમને યાદ રહે, બરાબર, જે પદ્ધતિ અહીંયા આપેલી છે આઈએસ પ્રમાણે બેટન વાયરિંગની ભલામણો એ વાંચી લેવાની એકવાર. એમાંથી જે પણ કંઈ યાદ રહે એવરેજ આપણે 40-50% એમાંથી લખવાનું છે. બાકી મેઇન આપણે શું લખવાનું છે, પદ્ધતિના પ્રકારો, કઈ રીતના એનું વાયરિંગ થાય છે અને કઈ રીતની એની ફિગર હોય છે. તો આપણે જોઈ લઈશું કે આઈએસ પદ્ધતિ પ્રમાણે કઈ રીતે ભલામણ હોય છે. તો એની પ્રથમ ભલામણ છે જનરલ. જનરલ એટલે કે જ્યારે પણ તમે વાયરિંગ કરો તો સામાન્ય એક સૂચના હોય છે કે મેઇન આપણે શું ધ્યાન રાખવાનું છે. તો લો વોલ્ટેજવાળા ઇન્સ્ટોલેશનમાં ટફ રબર શીટ વાયરનો ઉપયોગ કરવામાં આવે છે. લો વોલ્ટેજવાળા ઇન્સ્ટોલેશનમાં એટલે કે જ્યાં વોલ્ટેજની જરૂરિયાત ઓછી હોય. આપણને ખ્યાલ છે કે વોલ્ટેજ બે પ્રકારના હોય, લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજ. પરંતુ જ્યાં વોલ્ટેજની જરૂરિયાત ઓછી હોય તો એ પ્રકારના વાયરિંગમાં ટફ રબર શીટ એટલે કે આપણી ત્રીજી જે પદ્ધતિ હતી એનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી ટીક વુડ બેટન. આઈએસની ભલામણોમાં બીજો પ્રકાર છે ટીક વુડ બેટન. હવે ટીક વુડ બેટન એટલે કે એક પ્રકારના લાકડાની વાત કરી છે એમાં. બેટન એટલે કે લાકડું. તો લાકડું કયા પ્રકારનું વાપરવું? તો આપણે જે પણ બેટન વાપરીએ છીએ વાયર ફિટ કરવા માટે, એ બેટનમાં વચ્ચે કોઈ પ્રકારની ગાંઠ ના હોવી જોઈએ. એટલે કે લાકડું કેવું હોવું જોઈએ? એકદમ સીધું. અને એની વચ્ચે તમે જે વાયર વાપરો છો એ વાયર સાગનું મટીરિયલ હોવું જોઈએ. એટલે કે જે સાગનું વૃક્ષ આવે છે, બરાબર, તો એમાંથી બેટન બનેલી હોવી જોઈએ. કેમ સાગના વૃક્ષમાંથી? તો અન્ય વૃક્ષ કરતાં જે સાગનું વૃક્ષ હોય છે, બરાબર, એની જે લાઈવ કેપેસિટી હોય એટલે એ ખૂબ લાંબો સમય ચાલે છે. એટલા માટે સાગનું વૃક્ષ વાપરવું જોઈએ. ત્યાર પછી માપ આપેલું છે કે જે તમે બેટન રાખો છો એ કેટલા માપની હોવી જોઈએ. તો બેટનની જે જાડાઈ હોય એ 10 mm થી ઓછી હોવી જોઈએ, બરાબર. એ માપે આપણે યાદ રહે તો રાખવાનું છે, બાકી યાદ રાખવાની ખાસ એટલી બધી જરૂર નથી. ત્યાર પછી જે તમે બેટન વાપરો છો એ બેટન ઉપર તમારે રંગ લગાવવાનો, મતલબ કે કલર કરવાનો છે. કેમ? તો એ બેટનને કોઈ પ્રકારનું બાહ્ય નુકસાન ના થાય, બાહ્ય કોઈ નુકસાન ના થાય એટલા માટે બેટન ઉપર કલર કરવાનો છે. ત્યાર પછી બેટનની અલગ અલગ પહોળાઈ આપેલી છે કે 12, 19, 25 mm, એટલે અલગ જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે બેટન ફિટ કરવામાં આવે છે.
त्यार पछी जो तमारे वधार वायर पसार करवा हो तो एक बेटन की जगह बाजू में तमे बीजी बेटन पण फिट करी सको छो। पछी आईएस नी भलामणों में तीजो प्रकार छे लिंक क्लिप, एटले के जे तमे क्लैम्प फिट करो छो बेटन मार्या पछी जे आपणे बाह्य क्लैम्प फिट करीए छीए, तो ये क्लैम्प केवा वापरवा, केवी साइजना वापरवा, बराबर, अने कया शेपना एटले कया आकारना वापरवा ए वस्तु लिंक क्लिप में बतावेली छे। त्यार पछी आईएस पद्धति में चौथो प्रकार छे क्लिपनु फिक्सिंग, जे आपणे क्लिप लगाईए छीए बेटन मार्या पछी एना ऊपर जे आपणे क्लिप लगाईए छीए ए क्लिपनु फिक्सिंग कई रीते करवुं, बराबर। तो सौ प्रथम तो ये जे तमे क्लिप फिट करो छो बराबर, ए सेना वडे फिट थाय, तो के खीली वडे फिट थाय, तो ये जे पण खीलीनो उपयोग करवानो छे खीली काट वगरनी होवी जोईए, कारण के जो खीली काटवाळी होय तो काटने कारणे त्यार पछी तमारा क्लैम्पने पण काट लागे अने तमारुं जे टोटली इंस्टॉलेशन होय इंस्टॉलेशन खूब ज झड़पथी खराब थई जाय। એટલે સૌ પ્રથમ તો તમે જે ક્લિપ વાપરો છો એ ક્લિપને ફિટ કરવા માટે જે પણ સ્ક્રૂ વાપરવામાં આવે એ સ્ક્રૂ કાટ વગરનો હોવો જોઈએ। પછી એક બે પ્રકારનું હોય છે કે જે આપણે વાયર દોડાવીએ છીએ, મતલબ કે જે વાયર ફિટ કરીએ છીએ એ કાં તો હોરિઝોન્ટલ એટલે કે આડો અથવા તો વર્ટિકલ એટલે કે ઊભો હોય છે, તો એના માટે માપ આપેલા છે કે જે તમે ફિટ કરો છો ક્લિપો એ ક્લિપો જો તમે આડી એટલે કે હોરિઝોન્ટલ ફિટ કરવી હોય તો બે ક્લિપો વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટરથી વધારે ના હોવું જોઈએ, 10 સેન્ટીમીટરથી વધારે ના હોવું જોઈએ। ક્યારે? જો આપણે જે ક્લિપ ફિટ કરીએ છીએ એ હોરિઝોન્ટલ એટલે કે આડી ફિટ કરવાની હોય તો, અને જો આપણે ક્લિપ ફિટ કરીએ એ ઊભી એટલે કે વર્ટિકલ ફિટ કરવાની હોય તો બે ક્લિપો વચ્ચેનું અંતર 15 સેન્ટીમીટરથી વધારે ના હોવું જોઈએ। એટલે મુખ્યમાં શું દર્શાવ્યું છે કે જે આપણે ક્લિપો ફિટ કરીએ તો પ્રથમ ક્લિપ અને બીજી ક્લિપ, તો બે ક્લિપો વચ્ચે અંતર કેટલું હોવું જોઈએ, બરાબર, એ વસ્તુ દર્શાવેલી। ત્યાર પછી પાંચમો પ્રકાર છે બેટનનું ફિક્સિંગ, જે આપણે બેટન લગાવીએ છીએ એટલે કે લાકડાની પટ્ટી એનું ફિક્સિંગ, તો એમાં શું દર્શાવ્યું છે કે જે બેટનની સૌ પ્રથમ તો ફિક્સિંગ કરવાની વાત હોય તો સેના વડે કરવામાં આવે છે, તો હર હંમેશને માટે બેટનનું ફિક્સિંગ ખીલી વડે અથવા તો સ્ક્રૂ વડે કરવામાં આવે છે। તો એ સ્ક્રૂ કયા પ્રકારનો હોવો જોઈએ? તો એ સ્ક્રૂ એ પ્રકારનો હોવો જોઈએ કે એનો જે હેડ એટલે કે સ્ક્રૂનું જે માથું હોય બરાબર એ ફિટ કર્યા પછી એનો બાહ્ય ઉપસેલો ના હોય એ પ્રકારનો સ્ક્રૂ વાપરવો જોઈએ। જો સ્ક્રૂ બાહ્ય ઉપસેલો હશે તો તમારું જે બેટન હોય એનો બાહ્ય દેખાવ જોઈએ એટલો સારો નહીં લાગે, બરાબર। અને એમાં પણ મિત્રો અંતર આપેલું છે કે બે સ્ક્રૂ વચ્ચેનું અંતર 75 સેન્ટીમીટરથી વધારે ના હોવું જોઈએ, પરંતુ દરેક મુદ્દામાં આપણે અંતર યાદ રાખવાની જરૂર નથી, ખાલી ઇન્સ્ટોલેશન કઈ રીતના થાય છે એ વસ્તુ યાદ રાખો તો પણ ઇનફ છે। ત્યાર પછી આઈએસ પદ્ધતિમાં છઠ્ઠો ટોપિક છે કે વાયરનું યાંત્રિક નુકસાન સામે રક્ષણ। હવે યાંત્રિક નુકસાન કોને કહેવાય? યાંત્રિક નુકસાન એ કે મિકેનિકલ ડેમેજ, કોઈપણ વાયર પસાર થતો હોય બરાબર એની કોઈ વસ્તુ બાહ્ય અથડાય અથવા તેના ઉપર દબાણ આવે એ બધું કહેવાય એનું યાંત્રિક નુકસાન। તો યાંત્રિક નુકસાન ના થાય એટલા માટે શું કરવું જોઈએ? તો વાયર જે હોય એને કોન્ડ્યુટમાંથી પસાર કરવો જોઈએ। કોન્ડ્યુટ એટલે શું? તો વાયર પસાર કરવા માટે જે કવર આવે છે એને શું કહેવાય? તો કોન્ડ્યુટ, બરાબર। એટલે એમાં યાંત્રિક નુકસાન ના થાય, કોઈ વસ્તુ વાયર સાથે અથડાય પણ જ્યારે તમે વાયરનું કવર ચઢાયેલું હોય અથવા તો કવરમાંથી વાયર પસાર કરેલો હોય તો એની ડાયરેક્ટ અસર વાયર ઉપર થતી નથી। એટલે કે યાંત્રિક રક્ષણ એટલે કે મિકેનિકલ ડેમેજ, એના માટે શું કરવું જોઈએ? તો વાયરને કોન્ડ્યુટમાંથી પસાર કરવો જોઈએ। પછી સાતમો પ્રકાર છે કે વાયરિંગમાં વળાંકો। ભાઈ આપણને ખ્યાલ છે કે વાયર જ્યારે આપણે પસાર કરીએ પછી જ્યારે કોર્નર એટલે કે ખૂણો આવે તો ખૂણામાંથી વાયરને કઈ રીતના વાળવો, બરાબર? તો કઈ રીતના વાળવાનો છે? તો 90 ડિગ્રી વાળવાનો નથી, એટલે કે અહીંયાથી તમે વાયર પસાર કર્યો પછી એકદમ સીધો વાળવાનો નથી, તો કઈ રીતના વાળવાનો છે? તો જે ખૂણા ઉપર તમે વાયરનો વળાંક લો છો એ વળાંક થોડો ગોળાકાર હોવો જોઈએ। જે પણ વાયરિંગનો તમારે વળાંક લેવાનો છે એ વળાંક કેવો હોવો જોઈએ? તો ગોળાકાર, અને કેવો ના હોવો જોઈએ? તો કે 90 ડિગ્રીનો વળાંક હોવો જોઈએ નહીં। ત્યાર પછી દિવાલમાંથી પસાર થતું વાયરિંગ। હવે આપણને ખ્યાલ છે કે જ્યારે આપણો વાયર બહાર આવતો હોય ત્યાર પછી એક રૂમમાંથી આપણે બીજા રૂમમાં ક્યારેક લઈ જવાનો હોય તો દિવાલમાંથી આપણે વાયર જ્યારે પસાર કરવાનો થાય ત્યારે હંમેશા વાયરને નુકસાન ના થાય એટલા માટે આપણે બાહ્ય પ્રોટેક્શન મૂકીએ છીએ, બરાબર। એટલે અહીંયા લખેલું છે કે પ્રોટેક્ટિવ પાઇપમાંથી પસાર કરવો જોઈએ,
એટલે કે દિવાલમાંથી પસાર કરવાનો થાય તો એક મજબૂત પાઇપ તમારે મૂકવી જોઈએ અને મજબૂત પાઇપમાંથી વાયર પસાર કરવો જોઈએ, જેથી કરીને વાયર સામે વાયરને અન્ય નુકસાન સામે રક્ષણ મળી રહે. પછી ફ્લોરમાંથી પસાર થતું વાયરિંગ, ફ્લોર એટલે કે જે તમારું પોઈ તળિયું હોય છે એમાંથી પસાર થતું વાયરિંગ, એટલે કે ફ્લોરમાંથી જ્યારે તમારે પસાર કરવાનું થાય વાયરિંગ, ત્યારે એ પ્રકારનું વાયરિંગ ઇન્સ્યુલેટેડ કોન્ડ્યુટમાંથી. હવે કોન્ડ્યુટ તો તમને ખ્યાલ આવી ગયો કે બાહ્ય કોઈ પાઇપ અથવા તો બાહ્ય કવરમાંથી પસાર કરવું જોઈએ, પરંતુ ઇન્સ્યુલેટેડ કોન્ડ્યુટમાંથી. ઇન્સ્યુલેટેડ કોન્ડ્યુટ એટલે શું કે એને ટચ કરવાથી કરંટ ના લાગે. બરાબર, જે તમે પાઇપ વાપરો છો એ કેવા મટીરિયલની વાપરવાની, તો ઇન્સ્યુલેટેડ મટીરિયલ એટલે કે કરંટ ના લાગે એવું મટીરિયલ. તો એ પ્રકારના મટીરિયલમાંથી તમારે વાયર પસાર કરવાનો જ્યારે ફ્લોર પ્રકારનું વાયરિંગ હોય ત્યારે. અને એમાં અંતિમ પ્રકાર છે કેબલના આવરણનું સ્ટ્રીપિંગ. કેબલના આવરણનું સ્ટ્રીપિંગ બરાબર, આમાં શું કરવાનું છે તો જ્યારે તમે કેબલના બહારના આવરણને, એટલે આપણને ખ્યાલ છે કે જે કેબલ હોય એનો જે છેડો હોય બહારનું આવરણ બરાબર, એ બહારના આવરણને છોલવાનું હોય ત્યારે ચપ્પાની કે આપણે કટરની ધાર વડે છોલીએ છીએ. આપણે જ્યારે કોઈ પ્રકારના બે વાયર કનેક્ટ કરવાના હોય તો છેડા કાઢવા માટે આપણે શું કરીએ છીએ, તો ચપ્પુ અથવા તો કોઈ ધાર વડે એને છોલીએ છીએ. તો એ આપણે જ્યારે છોલતા હોઈએ ત્યારે એ પ્રકારની ધાર એ વાયરના બીજી કોઈ જગ્યાએ ટચ ના થાય. બરાબર, એ ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ? કારણ કે આપણે જ્યારે વાયરનો છેડો કાઢતા હોઈએ ચપ્પા વડે, અને એ વખતે ચપ્પુ જો વાયરમાં બીજી કોઈ જગ્યાએ ટચ થઈ જાય તો એ જગ્યાએ પણ વાયરનું પડ નીકળી જાય, અને ક્યારેક જો કોઈ ભૂલથી પણ ત્યાં અડગી જાય બરાબર, તો કરંટ લાગવાની સંભાવના વધી જાય છે. એટલે જ્યારે પણ તમે કેબલનું સ્ટ્રીપિંગ કરતા હોય એટલે કે છેડા કાઢતા હોય ત્યારે ધ્યાન એટલું રાખવાનું છે કે છેડા કાઢો એટલી જ જગ્યાએ ખાલી ચપ્પાથી છોલવાનું છે, બીજી કોઈ જગ્યાએ ટચ થવું જોઈએ નહીં. તો આ રીતે આજે આપણે બીજો પ્રકાર જોયો કે બેટન વાયરિંગ, અને બેટન વાયરિંગના ત્રણ પ્રકાર જોયા, પીવીસી વાયરિંગ, ત્યાર પછી ટીઆરએસ વાયરિંગ અને લેડશીટ વાયરિંગ. ત્રણેય વાયરિંગમાં પદ્ધતિ સરખી જ છે, માત્ર ફર્ક શેનો છે તો જે તમારો વાયર હોય એ વાયર તમે કેવા પ્રકારનો વાપરો છો માત્ર એનો જ ફર્ક છે. અને ત્યાર પછી આપણે આઈએસની પદ્ધતિ પ્રમાણે જે બેટન વાયરિંગ કરવાનું હોય એ બેટન વાયરિંગમાં શું શું જરૂરિયાતો અથવા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ એની આપણે વાત કરી. તો આ જે બધી ભલામણો હતી એ ભલામણોમાંથી એટલીસ્ટ તમને 50% યાદ રહે તો પણ ચાલશે, આપણે માપ યાદ રાખવાની ખાસ જરૂરિયાત નથી, પરંતુ કઈ રીતના ખાલી ફિટિંગ થાય છે એ મુદ્દા અમુક ધ્યાનમાં રાખવાના છે. તો હવે પછીના લેક્ચરમાં બાકીની જે બે મેથડો છે એ મેથડો વિશે આપણે ચર્ચા કરીશું. તો આશા રાખું છું કે આજના લેક્ચરમાં સારી રીતે ખ્યાલ આવી ગયો હશે, અને દરેક વિદ્યાર્થીએ જે પ્રમાણે આપણે ટોપિક ચાલે છે દરેક ટોપિકની ખાસ નોટ્સ બનાવવાની છે. બરાબર, જ્યારે આપણે ટોપિક પૂરા થશે અથવા ચેપ્ટર પૂરા થશે એટલે આપણે એસાઇનમેન્ટના સ્વરૂપમાં એ વસ્તુ ચેક કરીશું. ઓકે.